નંબર 2 ભણી રહ્યા છીએ લાંબુ અને ટૂંકું. કયું પ્રકરણ છે બાળ મિત્રો? લાંબુ અને ટૂંકું. તેમાં આપણે આ બુકમાં પ્રશ્ન નંબર 34 સુધી આપણે ભણી ગયા છીએ. આજે આપણે 35 થી સ્ટાર્ટ કરવાનું છે. તો બધા બાળ મિત્રો મારી સાથે પ્રશ્ન નંબર 35 ની રકમ વાંચશે. અહીંયા આપણને કીધું છે કે ભાવના બહેન 13 મીટર 85 સેમી 13 મીટર 85 સેમી કાપડ ચાદર માટે ખરીદે અને 12 મીટર 95 સેમી કાપડ પડદા માટે ખરીદે છે. તો તેણે કુલ કેટલું કાપડ ખરીદ્યું કહેવાય? તો બાળ મિત્રો આપણે સૌપ્રથમ અહીંયા શું બનાવવાનું છે? બોક્સ બનાવવાનું છે. તો અહીંયા મીટર સેમી આપ્યું છે. તો મીટર સેમી અને વિગત એનું બોક્સ બનાવવાનું છે. ચલો બધા બાળ મિત્રો બોક્સ બનાવશે. ચલો હવે આપણે અહીંયા કુલ શબ્દ આવ્યો છે બાળ મિત્રો, એટલે દાખલામાં શું કરવાનું હોય? સરવાળો કરવાનો હોય. ચલો મીટરમાં લખીએ છીએ 13 મીટર 85 સેમી ચાદર માટે કાપડ વત્તા 12 મીટર 95 સેમી પડદા માટે કાપડ
ચલો મીટર સેમી નો દાખલો ગણવાનો છે. એમાં 18 મીટર 78 સેમી એટલે અહીંયા 18 અહીંયા 78 ઓછા 7 મીટર 50 સેમી એ શું કર્યું છે? કાપ્યો છે એટલે એટલું આપણે બાદ કરવાનું છે. ચલો 8 માંથી 0 જાય તો 8 માંથી 0 જાય તો 8, 7 માંથી 5 જાય તો 2, 8 માંથી 7 જાય તો 1 ને 1 ના 1. તો બાળ મિત્રો 11 મીટર અને 28 સેમી તાર વધે. ત્યાર પછી 39 નો દાખલો છે. એમાં કીધું છે 50 મીટરના એક ટાંકામાંથી 25 મીટર કાપડ વેચાઈ જતા કેટલું કાપડ વધે? વધે એવું કીધું છે તો પણ આ દાખલામાં શું આવશે? બાદબાકી. ચલો બોક્સ બનાવો. ચલો 50 મીટર નો તાકો છે. તાકો અથવા તાકામાંથી 25 મીટર કાપડ વેચાઈ ગયું. ચલો હવે કેટલું વધે છે? બાદબાકી કરીશું એટલે આપણને ખબર પડશે. ચલો 0 માંથી 5 જાય ન જાય શું કરવાનું? 10 કો લેવાનો. 5 ને કાપી લો ઉપર મૂકવાના 4 અને મૂકવાના 10. 10 માંથી 5 જાય તો 5, 4 માંથી 2 જાય તો 2. તો 25 મીટર કાપડ વધે. ત્યાર પછી કીધું છે રેખાનાએ 12 કિમી 700 મીટર અંતરમાંથી 6 કિમી 500 મીટર અંતર ચાલીને કાપ્યું છે. તો હવે તેને કેટલું બાકી વધે? બાકી શબ્દ આવે બાળ મિત્રો ત્યારે આપણે બાદબાકીનો દાખલો કરવાનો છે. ચલો હવે અહીંયા બધા બોક્સ બનાવશે. કિમી, મીટર અને વિગત. ચલો બોક્સ બનાવો. ચલો અહીંયા લખીશું 12 કિમી 700 મીટર અંતર હતું. તેમાંથી 6 કિમી 500 મીટર અંતર ચાલીને કાપ્યું. અંતર ચાલીને કાપ્યું તો કેટલું બાકી વધે એવું કીધું છે. તો આપણે બાદબાકી કરીએ એટલે આપણને ખબર પડી જશે કે કેટલું વધ્યું. ચલો 0 માંથી 0 જાય તો 0, 0 માંથી 0 જાય તો 0, 7 માંથી 5 જાય તો 2, 2 માંથી